નમસ્કાર મિત્રો, જોબ્સ અપડેટ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. આશા રાખું છું કે તમે અને તમારો પરિવાર સકુશળ હશે. મિત્રો, રાજકોટ રાજપથ લિમિટેડ, wholly owned subsidiary of રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, કોર્પોરેટ આઇડેન્ટિફિકેશન નંબર જે પણ છે તે, તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત રાજકોટ રાજપથ લિમિટેડમાં ફિલહાલ કેશિયર કમ એકાઉન્ટન્ટની જગ્યા ખાલી છે. ચલો સમજીએ. તો રાજકોટ રાજપથ લિમિટેડ invites applications for the following posts are purely on contractual basis of 11 month which are hereby mentioned. 11 મહિનાનો કોન્ટ્રાક્ટ રહેશે. 3 જગ્યા ટોટલ ખાલી છે. અને આગળની ડિસ્ક્રિપ્શન વાંચીએ તો above mentioned position is purely 11 month contractual basis with fixed salary. All the necessary documents as mentioned in application attached with necessary application from needs to submitted before 10/1/2022 10 જાન્યુઆરી 2022 પહેલા તમારે આ જગ્યા ઉપર એપ્લિકેશન કરવાની રહેશે. એપ્લિકેશન ફોર્મ નીડ ટુ સબમિટેડ ઓન 10/1/2022. પોસ્ટલ એડ્રેસ ટુ સેન્ડ એપ્લિકેશન રાજકોટ રાજપથ લિમિટેડ, 3rd ફ્લોર, મલ્ટી એક્ટિવિટી સેન્ટર, નાના મોવા ચોક, 150 ફૂટ રિંગ રોડ, રાજકોટ 360-005. સ્પીડ પોસ્ટથી કરી શકો છો, કુરિયરથી કરી શકો છો અને આરપીએડીથી પણ તમે તમારા ડોક્યુમેન્ટ્સ મોકલી શકો છો. એપ્લિકેશન ફોર્મ એન્ડ અધર ડિટેલ્સ અબાઉટ ક્વોલિફિકેશન ઓર ઓલ અબાઉટ મેન્શન પોઝિશન કેન બી ડાઉનલોડ ફ્રોમ www.rajkotpath.com અથવા તો www.rmc.gov.in. SD એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાજકોટ રાજપથ લિમિટેડ. તો એક ટોટલ 3 જગ્યાઓ કેશિયર કમ એકાઉન્ટન્ટની રાજકોટ રાજપથ ક્લબમાં બારે પડી છે. કોન્ટ્રાક્ચ્યુઅલ જગ્યા છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત આ સંસ્થા છે. 11 મહિનાનો કરાર આધારિત છે. પગારની કે બીજી કોઈ માહિતી આપી નથી. તમે જે સરનામું જણાવ્યું છે ત્યાં ફિલહાલ તમારા ડોક્યુમેન્ટ્સ કુરિયર કરી દો. વધુ જાણકારી માટે વેબસાઇટ 2 આપેલી છે, ત્યાં પર તમે જઈને જોઈ શકો છો. આ જે પીડીએફ ફાઇલ છે અમારા ટેલિગ્રામ ગ્રુપમાં પણ અમે પોસ્ટ કરી દીધી છે. તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી. જય હિન્દ, જય ભારત.